નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર વાલા મિત્રો. નોબલ વિદ્યાલય ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 1 સામાન્ય જ્ઞાન ભાગ 5 હવે પાના નંબર સ્વાધ્યાયપોથીના 8 ઉપર જે પાઠ બીજો છે ખાવા પીવાની વસ્તુઓ તેના વિશે હું તમને માહિતી આપું છું. તો દરેક વિદ્યાર્થી મિત્રો સામાન્ય જ્ઞાન પાના નંબર 8 સ્વાધ્યાયપોથીમાં કાઢશે. ચાલો પાઠ 2 ખાવા પીવાની વસ્તુઓ. જો વિદ્યાર્થી મિત્રો આપણે રોજબરોજના ખોરાકમાં રોજ જે અલગ અલગ ખોરાક જમીએ છીએ એમાં કઠોળ, અનાજ, લીલા શાકભાજી, દૂધ, દહીં, છાશ આ બધા આપણા મુખ્ય ખોરાકો છે. આ બધા ખોરાકો છે તે આપણા શરીરને પૂરતું પોષણ આપે છે. એટલા માટે અહીંયા આગળ જે ખાવા પીવાની વસ્તુઓમાં આપણે જે વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ તેનો અહીંયા આગળ તમને ચિત્ર આપેલા છે. તેની ઉપર કોષ્ટકમાં નામ આપેલા છે. તો કયું ચિત્ર શેનું છે તેની સામે એ ચિત્રની સામે તેનું નામ ઉપરના કોષ્ટકમાંથી જોઈ અને તમારે લખવાનું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો સામાન્ય જ્ઞાન સ્વાધ્યાયપોથીનો પાના નંબર 8 કાઢશે. જુઓ તો વિદ્યાર્થી મિત્રો પહેલું ચિત્ર તમને અહીંયા શેનું આપેલું છે? રોટલીનું. તો પહેલા ચિત્રની સામે બધા લખશે રોટલી. પછી બીજું ચિત્ર છે શેનું છે? જો તો વિદ્યાર્થી મિત્રો બધાને ભાવે શું છે? લાડુ. તો દરેક વિદ્યાર્થી મિત્રો બીજા ચિત્રની સામે લખશે લાડુ. પછી ત્રીજું ચિત્ર છે ચોખામાંથી શું બને વિદ્યાર્થી મિત્રો? ભાત અને ખીચડી. તો ત્રીજું ચિત્ર શેનું છે? ભાતનું. તો દરેક વિદ્યાર્થી મિત્રો લખો ભાત. પછી ચોથું ચિત્ર તમને આપેલું છે બોટલમાં શું ભરેલું છે વિદ્યાર્થી મિત્રો? દૂધ. તો લખો ચોથા ચિત્રની સામે દૂધ. પછી પાંચમું ચિત્ર છે શેનું છે? જુઓ તો બધા માખણ. શેનું છે? માખણ. માખણ આપણને બ્રેડ ઉપર ચોપડીને બધાને ભાવે છે. તો માખણ પણ આપણા શરીરને અમુક તત્વો છે એ પૂરા પાડે છે. એટલે માખણ પણ આપણા શરીર માટે જરૂરી છે. તો પાંચમા ચિત્રની સામે લખો માખણ. પછી છઠ્ઠું ચિત્ર છે શેનું છે? બ્રેડ. શેનું છે મિત્રો? બ્રેડ. તો લખો બધા બ્રેડ. સાતમું ચિત્ર છે શેનું છે? બિસ્કિટનું. જુઓ તો બધા સાતમું ચિત્ર શેનું છે? બિસ્કિટનું. તો કોષ્ટકમાં લખેલું છે બિસ્કિટ. તો ચિત્ર સામે લખો બિસ્કિટ. આઠમું ચિત્ર શેનું છે બાળ મિત્રો? ઉનાળામાં બધાને શું ભાવે છે? ઠંડુ ઠંડુ શું હોય? આઈસ્ક્રીમ. તો દરેક વિદ્યાર્થી મિત્રો આઠમું ચિત્ર છે તેની સામે આઠમા ચિત્રમાં શું છે? ઈડલી છે, આઈસ્ક્રીમ નથી. 10મા ચિત્રમાં છે. આઠમા ચિત્રમાં લખો ઈડલી. બધાને ભાવે ને ઈડલી સાંભાર આપણે ખાઈ છીએ. તો આઠમા ચિત્રની સામે લખો ઈડલી. પછી નવમું ચિત્ર છે શેનું છે? ભાત સાથે આપણે શું ખાઈએ છીએ? દાળ. શેનું છે? જુઓ તો દાળ. તો નવમા ચિત્રની સામે લખો દાળ. અને 10મું ચિત્ર છે જો વિદ્યાર્થી મિત્રો કપમાં શું છે? આઈસ્ક્રીમ. તો ઉનાળાની ગરમીમાં બધાને આઈસ્ક્રીમ ખાવાનું મન થાય છે. તો 10મું ચિત્ર શેનું છે? આઈસ્ક્રીમનું. તો લખો વિદ્યાર્થી મિત્રો 10મા ચિત્રની સામે આઈસ્ક્રીમ. પછી 11મું ચિત્ર શેનું છે? બધાને બહુ જ ભાવે, મને પણ ભાવે છે. શેનું છે? ગુલાબ જાંબુ. મોઢામાં પાણી આવ્યું ને બધાને? હે? તો 11મા ચિત્રની સામે લખો ગુલાબ જાંબુ.
રફ બુકમાં આ દરેક ખાવા